लास्ट डे वेयर हियर, जेएसपी विद जेडीबीसी, इन दैट अपने एक पेज बनायु थू एड जस्ट मिनट इट इज लोडिंग एंड देर वॉज अ पेज कॉल इंडेक्स राइट इट इज आर इंटरफेस राइट फॉर एक्सेप्टिंग यूजर इनपुट जस्ट अ मिनट ओके दिस वॉज द यूजर इनपुट राइट आ फॉर्म आप बनायु थू अँ एड में आई जात सो दिस इज द फाइल राइट एड अँ जो आए थे दिस इज द एड फाइल एड डॉट जेएसपी थू जेनी अंदर आप जावा जे कोड है आप लखेलो कि जेनी अंदर कनेक्टिविटी भी थती थी अने कनेक्टिविटी थी आप इन्सर्शन ऑपरेसन करूँ सी जस्ट फ्यू डेज अगो आप एमवीसी जुड़ू थू मॉडल व्यू एंड कंट्रोलर एम व्यू मीन्स इट इज अबाउट डिस्प्लेइंग द डेटा दिस इज आर कंट्रोलर आप एज्यूम करिए कि आ फाइल से कंट्रोल काम करतु हो तो आप मॉडल जो है शुड बी सेपरेटेड फ्रॉम आर कंट्रोलर सो एक्चुअली आज वस्तु जो है दिस इज द थिंग विच इज अबाउट मॉडल राइट इट इज रिलेटेड टू मॉडल और रादर इट इज रिलेटेड टू डेटा सो वी शुड सेपरेट दिस એટલે ડેટા રિલેટેડ ડેટા કનેક્ટિવિટી રિલેટેડ ટાસ્ક છે એને આપણે અલગ કરતા શીખવું છે સી ચેક ઇટ વેરી કેરફુલી હા અહીંયા ખાસ ધ્યાન રાખજો હવે બીકોઝ ઇટ ઇઝ ગોઈંગ ટુ બી વેરી હેલ્પફુલ ટુ યુ ઇફ યુ આર ડેવલપિંગ એન પ્રોજેક્ટ વિથ એડવાન્સ જાવા કનેક્ટિવિટી આપણે તમારા દરેક પેજમાં જ્યારે જોતી હોય ત્યારે કનેક્ટિવિટીનો કોડ સેપરેટ કરી નાખવાનો સો દેટ તમે કોઈ બી જગ્યાએ કનેક્ટિવિટી જે છે પેજમાં यूज करी सको जस्ट बाय डिफाइनिंग द ऑब्जेक्ट्स ऑफ डी ए ओ डेटा एक्सेस ऑब्जेक्ट्स बोले सो लेट्स हैव अ जावा फाइल आ बधोज कोड आपणे जावा फाइल में अलग करिए छीए तो आ जावा रिसोर्स छे एनी अंदर सोर्स छे एमां प्रीवियसली आवे छे एक मिनिट दिस इज द फाइल जो अहीं ऑलरेडी जस्ट डे बिफोर यस्टरडे आपणुं सेशन पूरू थयुं ने एटले मैं आ क्लास एक बनाव्यो हतो जो माय डीबी एवं अँ लखेलू है इनस्टेड आप एक नवी फाइल बनावशी राइट फ्रॉम द वेरी बिगनिंग एट तमने ख्याल आए कि कई रीते आ फाइल बने जो एक आ जेएसपी जेडीबीसी पैकेज है मैं एक नवो क्लास हूँ बनावु छू आप सी अत्यारे ईएमपी रिलेटेड टास्क करिए आप जो ईएमपी बी ने हुए सॉरी ईएमपी बी नहीं बट ईएमपी डी ए ओ मीन्स एम्प्लॉयमेंट एट एम्प्लॉय डेटा एक्सेस ऑब्जेक्ट आने मैं फिनिश करूँ राइट So here I should have what? Okay, the data which is, the code related to database. The obvious was to check, I need to import the SQL. Which one import java.sql. It is searching for the component, right? API by the search kar rahe hai. Then what I need, the valid connection object and the other things, right? तो जो अहींयाथी आपणा पासे आ मैं बे ऑब्जेक्ट आनी अंदर डिक्लेर करेला छे एक पब्लिक कनेक्शन छे ने पब्लिक बीजू स्टेटमेंट छे तमे प्रिपेर्ड स्टेटमेंट भी लियो सो एज यू विज एमां कोई रूल नथी के स्टेटमेंट लेवू के प्रिपेर्ड स्टेटमेंट लेवू पब्लिक एटला माटे हूँ एने डिफाइन करीश आई नीड टू एक्सेस देम आउटसाइड दी क्लास सो लेट्स से पब्लिक कनेक्शन राइट कनेक्शननुं नाम लेस से सीओ एन एन एवी रीते हूँ एने डिफाइन करूँ छू देन पब्लिक लेट्स हैव दी अनदर जो वेरिएबल तुम्हारे प्रिपेर्ड स्टेटमेंट फॉर एक्जाम्पल रखो जे राइट PST PSMT प्रिपेर्ड स्टेटमेंट STMT एवं राखी चलो बस प्रिपेर्ड स्टेटमेंट बे ऑब्जेक्ट थी गया देन जो एक इंटरेस्टिंग वस्तु अँ कही है कि आ क्लास सी बे रीते आ वस्तु करी सको ईधर जो अँ आ कंस्ट्रक्टर बनाव जो ઇધર યુ કેન ડિફાઇન મીન્સ આ ઇનિશિયલ ટાસ્ક જે કરવાનું છે તો કે એક ડ્રાઈવર લોડ કરવાનું છે પછી એના આઈડી પાસવર્ડ સેટ કરીને કનેક્શન ઓબ્જેક્ટ ડિફાઇન કરવાનું છે સો ઇધર તમે શું કરો કે એક ક્લાસનો ઓબ્જેક્ટ બનાવી ને એના ઉપર કામ કરી શકો અથવા બધા જ મેમ્બર સ્ટેટિક રાખીને બી કામ કરી શકો સ્ટેટિક વાળું પછી જોશી આપણે અત્યારે મેથડ્સથી જ કામ કરવું છે એટલે જો અહીંયા કન્સ્ટ્રક્ટર બનાવ્યું છે ઓબ્વિયસ વસ્તુ છે બધાને જો ખ્યાલ આવે દિસ ઇઝ ધી કન્સ્ટ્રક્ટર અને અમે અહીંયા એક્સેપ્શન થ્રો કરી દીધી છે
सो दैट एक्सेप्शन्स बधी जे छे आपड़ा जेएसपी पेज में मैनेज थती हशे। सो लेट्स हेव अ कंस्ट्रक्टर। कंस्ट्रक्टर एटला माटे के ज्यारे भी आ क्लास नो ऑब्जेक्ट बनावो एटले कनेक्शन एनी मेरेज जे छे रेडी थई जाए। એટલે જો ઈએમપી ડીએઓ રાઈટ કન્સ્ટ્રક્ટર થઈ ગયું આપણું, ધીસ ઇઝ ધી કન્સ્ટ્રક્ટર। તો કન્સ્ટ્રક્ટરની અંદર શું ટાસ્ક કરવું છે? તો જો અહીંયાથી આ ડ્રાઈવર નેમ આપણે પહેલાં બી આપણી આઈડ ફાઇલમાં બી જોઈએ જ વસ્તુ છે ને, અહીંયા આપણે એ વસ્તુ રાખેલી છે, એ જ વસ્તુની અહીંયા જરૂર પડશે। સો લેસ ગેટ ધીસ, આ બધી જ વસ્તુ જો હું અહીંથી અત્યારે લઈ લઉં છું, પછી વન બાય વન લાઈન આપણે જોઈએ। જો આ ડ્રાઈવર નેમ તો આ જ રહેવાનું છે, ક્લાસ ડોટ ફોર નેમમાં જે ડ્રાઈવરનું એમ હોય એ જ આવવાનું, ઓલરેડી જોયેલો કોડ છે। પછી યુઆરએલ, યુઝર નેમ એન્ડ પાસવર્ડ, આ ત્રણે ત્રણ જે છે એ ખરેખર તમે ક્લાસ લેવલે ડિક્લેર કરી નાખો તો ઇટ વિલ બી બેટર, રાઈટ? આપણે એ ક્લાસ જે છે ને પબ્લિક જ રાખી, લેટ્સ સે યુઆરએલ, યુઝર નેમ એન્ડ પાસવર્ડ। આપણે સાથે સાથે સી કોડ બી ઓપ્ટિમાઇઝ કરતા જઈએ છીએ, એટલે ખાલી યુઆરએલ જ આવશે, ધેન હિયર ઇટ ઇઝ ગોઈંગ ટુ બી ઓનલી યુઝર નેમ એન્ડ પાસવર્ડ। સો થ્રી થિંગ્સ ડિફાઇન, પછી કનેક્શન જે છે એને આપણે ઇનિશિયલાઇઝ કરવાનું છે। સો કનેક્શન ઇઝ ઇક્વલ ટુ ડ્રાઈવર મેનેજર ડોટ ગેટ કનેક્શન, અહીંયા યુઝર નેમ આવશે, હવે મેં નામ બદલાવી નાખ્યું છે। અને ફાઇનલી જો અહીંયા મેં સ્ટેટમેન્ટ છે અહીંયા જ ઇનિશિયલાઇઝ કરી નાખ્યું છે, તમારે અહીંયા ઇનિશિયલાઇઝ ન કરવું હોય તો બી ચાલે, રાઈટ? તમારે એને ઇનિશિયલાઇઝ અહીંયા નથી કરવું, ધેન ઓલ્સો ઇટ ઇઝ ફાઇન કે મેં એને સીધું તમારી જીએસપી ફાઇલમાં જે છે એમાં એને ઇનિશિયલાઇઝ કરી શકો છો। અહીંયા શું કહે છે, થ્રુઝ, રાઈટ? અહીંયા આપણે થ્રુઝ કરી દઈએ, બીકોઝ ઈ અહીંયા સી થ્રુઝ ખાલી એક્સેપ્શન જ કરી દે, એટલે બધી એક્સેપ્શનને મેનેજ કરી લેશે, એટલે કોઈ એક્સેપ્શન હેન્ડલિંગનો કોડ આપણે અહીંયા લખવાની જરૂર નથી, એ સીધું આપણી જેએસપી ફાઇલ છે મેનેજ કરી લેશે। એટલે જેવું આપણે આ ક્લાસનો ઓબ્જેક્ટ બનાવશી એટલે કનેક્શન મળી જશે, કનેક્શન જે છે એનું નામ જે છે અહીંયા સીઓએનએન હશે, અને કનેક્શન ઉપરથી ઓન ધ બેઝિસ ઓફ કનેક્શન તમારે જેટલા બી સ્ટેટમેન્ટ્સ બનાવવા હોય એ તમે બનાવી શકો। ઓકે, સો ફોર ડુઈંગ ધી ઓપરેશન ફોર ધ ઇન્સર્ઝન, રાઈટ, ફોર એડિંગ ધી એમ્પ્લોય ડેટા, ઈધર વી પાસ થ્રી વેલ્યુઝ હિયર, કાં આપણે અહીંયા ત્રણ વેલ્યુ પાસ કરવી પડે, જે આપણા એડમાં અહીંયાથી ત્રણ વેલ્યુ આવે છે એ, ઓર પૂરેપૂરો આપણે એમ્પ્લોયનો ઓબ્જેક્ટ પાસ કરી દઈએ તો બી ચાલે, એન્ડ ઇટ્સ ઓલવેઝ બેટર ટુ પાસ એન ઓબ્જેક્ટ રાધર ધેન ધ વેરિયેબલ્સ। સો લેટ્સ ડિફાઇન ધ બીન ફર્સ્ટ, રાઈટ? એક ફટાફટ ક્લાસ બનાવી નાખીએ અહીંયા, યુઝર બીન, સોરી ઈએમપી, રાઈટ? આપણે એમ્પ્લોયની વાત છે અત્યારે, એમ્પ્લોય બીન, એન્ડ આઈ હેવ ફિનિશ કરી દઈએ ફટાફટ અહીંયા ક્લાસ બનાવી નાખીએ, આપણા મેમ્બર હતા પ્રાઇવેટ, લેટ્સ સે ઇન્ટ એસ એન ઓ, પછી પ્રાઇવેટ સ્ટ્રીંગ એન્ડ એસ નેમ, સોરી ઈ એમ્પ્લોયની વાત છે, એન્ડ ફાઇનલી ડબલ પ્રાઇવેટ ડબલ ઈ સેલરી। ના આ થઈ જાય એટલે સીધા એના ગેટર્સ, સેટર્સ એન્ડ ગેટર્સ જે છે એ બનાવી લેવાના, જનરેટ ગેટર્સ એન્ડ સેટર્સ, સિલેક્ટ ઓલ એન્ડ ઓકે, થઈ ગયું આનું કામ પૂરું, ચાલશે, નહીં બનાવો તો ચાલશે, ડઝન્ટ મેટર, બરાબર? પહેલાં બનાવવું પડતું હતું, હવે એની મેરેજ એ બધું ઘર નાખે છે, મેં કીધું હતું આની પહેલાં એકવાર, કંઈ વાંધો નહીં। હવે ઈએમપી ઇન્સર્ટ થાય ત્યારે એકચ્યુઅલી અહીંયા શું આવવું જોઈએ, તો કે આપણે અહીંયાથી જો ઇન્ડેક્સમાંથી, સોરી ઇન્ડેક્સ નહીં, એડમાંથી, એડમાંથી આપણે અહીંયા જ્યારે એક પ્રોસિજર કોલ કરાવશી તો એમ્પ્લોયનો, એટલે કે એમ્પ્લોય જે આપણે બીન બનાવ્યું ને ધીસ વન, એનો એક ઓબ્જેક્ટ પાસ કરશે, રાઈટ? તો અહીંયા જો આપણી જે મેથડ જે છે ને ઇન્સર્ટ, અહીંયા ઈએમપી બીન એના એક પેરામીટર તરીકે અહીંયા લખવાનું, અથવા લેટ્સ સે ઈ બી એમ્પ્લોય બીન, અને અહીંયા જે છે આપણે જો આ કનેક્શન અહીંયા બનાવ્યું તો વાંધો નથી, બટ કાંઈ ન કરવું હોય તો અહીંયા જ બનાવી નાખો ને, ચાલો વારંવાર કોન્સ્ટન્ટલી કનેક્શન ઓપન ન રહીએ। એટલે જો આ કનેક્શન બની ગયું, અગેઇન એ થાય એટલે વળી પાછું અહીંથી થ્રુઝ એક્સેપ્શન કરી નાખું,
बिकॉज वी आर नॉट गोइंग टू मैनेज इट। एंड फाइनली हवे जे छे तमारे अहीं प्रिपेर्ड स्टेटमेंट नी जरूर पड़शे। लेस टी एम टी इज इक्वल टू कनेक्शन डॉट प्रिपेर्ड स्टेटमेंट एंड हियर आई नीड अ क्वेरी। एक क्वेरी नी जरूर पड़शे तो क्वेरी भी लखी नाखी। चलो जो अत्यारे बेकएंड फाइल बनावी, जो डेटा एक्सेस लेयर बनावी छे आपणे, एक लोकल वेरिएबल लई लेवुं छुं स्ट्रिंग क्यू आर वाय इज इक्वल टू इन्सर्ट इन टू ई एम पी एंड वेल्यूज ने क्वेश्चन मार्क એટલે કે પ્લેસ હોલ્ડર્સ એન્ડ ક્વેશ્ચન માર્ક, સો દીઝ આર માય થ્રી વેલ્યુઝ, એ મેં અહીંયા ક્વેરી પાસ કરી દીધી। ધેન પેરામીટર્સને વેલ્યુ તમારે સેટ કરવાની, ડોટ સેટ પેલું શું હતું ઇન્ટીજર પેરામીટર નંબર વન, એ ક્યાંથી આવતું હશે એમ્પ્લોય બીનના ઓબ્જેક્ટમાંથી, સો ઈ બી ડોટ ગેટ ઈએમપી નંબર। वंस इट इज डन तो नेक्स्ट पी एस टी एम टी डॉट सेट स्ट्रिंग बीजो नंबर के हे तो एम्प्लॉय बीन में जो आत हे ए डॉट गेट ई नेम एंड फाइनली पी एस टी एम टी डॉट सेट सॉरी प्लॉट इंडेक्स नंबर इज थ्री एंड ई बी डॉट गेट ई सैलरी। सो आ त्रणे त्रण वस्तु कम्प्लीट थी गई। साथे साथ रिटर्न अपने जो इंट आर ई एस रिस्पोन्स इज इक्वल टू पी एस टी एम टी डॉट एक्जिक्यूट अपडेट आए ने, सो देट आप कही सकी कि भाई अँ प्रॉपरली इंसर्ट थू कि नहीं। रिटर्न अँ थी लखी नाखी रिटर्न आर ई एस ओके, सो इट्स डन नाउ। ओके अँ स्लेट फ्लॉट में शू है भाई एरर टू फ्लॉट, ओके देर माइट बी ए इश्यू हियर, थैंक यू बीन फाइल अपनी बीन बीन वेर इज द बीन, अँ डबल लिखू है ना, आप सॉरी हमारी फ्रेक्टर आए जाए हाँ आए चलो ओके अँ डबल नहीं आए बट फ्लॉट आए ने अपने फ्लॉट थी करूँ से अपने आने भी फ्लॉट करव पड़े अने अहीं भी फ्लॉट करव पड़े राइट। सो हवे वरी पाछा आपणे ईएमपी डीओ में आवी जाए नाउ इट इज फाइन, अहींथी जे छे आपणुं काम थई गयुं। एला एम्प्लॉयनुं इन्सर्शन ऑपरेशन जे छे अहींया पूरुं थई गयुं। अहींया पी एस टी एम टी जे छे एने तमे क्लोज करो तो चाले, नहीं करो तो चाले, बिकॉज गार्बेज कलेक्शन जावामां ऑटोमेटिक થતું જોઈએ, એટલે મેથડ પૂરી થાય એટલે જતું રહે, અને સાથે સાથે આપણે સિસ્ટમેટિક કરી જ છીએ તો કનેક્શન નહીં બંધ કરી દઈ કનેક્શન ઓ એન એન ડોટ ક્લોઝ, સો ઇટ ઇઝ ધ ઇન્સર્શન ઓપરેશન રાઈટ। હવે આટલી વસ્તુ પહેલાં કેવી રીતે આપણે મેનેજ કરશું હું તમને બતાવું છું, સો ચેક ઇટ વેરી કેરફુલી હા ઓકે આ થઈ ગયું આ થઈ ગયું ફાઇન। ચાલો નાવ લેસ ગો ટુ એડ, હજુ આપણે એડ ઓપરેશનમાં આવ્યા, અહીંયા એકેય જાવાના કોડની હવે જરૂર રહેતી નથી, નથિંગ ઇઝ રિક્વાયર હિયર, કેમ કે એને આપણે અલગ જ કરી નાખ્યું છે રાઈટ। લેટ મી પોટેટ એન અનધર ફાઇલ, પછી તમને કમ્પેરિઝન કરવા માટે અલગ રાખું છું એને। નાવ ધ ફર્સ્ટ થિંગ દેટ આઈ નીડ ટુ ડુ ઇઝ વોટ, તો અહીંથી જે બી વેલ્યુઝ આવે છે એ મારે બીનમાં સેટ કરવી પડે, એટલે જો આ યુ એમ્પ્લોય બીનનો ઓબ્જેક્ટ બનાવવાનો, એમ્પ્લોય બીન લેસ એ બીન ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ઈએમપી બીન, જે બી એમ્પ્લોય બીન હોય એમાં વેલ્યુ સેટ કરવી પડે ને, તો જો હું અહીંયા આવું કંઈક કરી શકું, આ ઈએમપી લખું છું એને બદલે જો આવું બી લખી શકી ઈએનઓ સોરી ઈએનઓ ને વેરિયેબલ માની લો રિમૂવ જ કરી દે, તો કે આપણા વેરિયે પાસે આપણા વેરિયેબલ છે જ બીન ડોટ સેટ એમ્પ્લોયમેન્ટ નંબર, એમ્પ્લોયમેન્ટ નંબર છે ઓબ્વિયસ વસ્તુ છે ઇન્ટીજર જ આવવાનું છે, એટલે સીધું અહીંયા જે છે એને પાસ કરી દો, તો આ રીતે લખી નાખો તો ચાલે રાઈટ। જેટલો આપણો કોડ છે ઓછો થતો જાય, પછી બીનમાં શું સેટ કરવું છે, લેસ સેટ એમ્પ્લોયમેન્ટ નેમ,
तो अँ थी एम्प्लॉयमेंट नेम लई लियो। देन शूँ करूँ से लास्ट में बीन डॉट शूँ करूँ से सैट सैलरी। तो सैलरी माटेनो कोड जो अगेन अँ अपना पास रेडी है रिक्वेस्ट डॉट गेट पेरामीटर वालों सीधवानी अंदर पेस्ट कर दियो राइट। हम आ कोड जो है एनी कहीं जरूर नहीं इन इवन आ त्रण वेरिएबल जो है एनी भी कोई जरूर है नहीं। अला एक वस्तु अँ ना आए पूरु थी गयु आटली ज वस्तु आए जो बीन नो ऑब्जेक्ट बनो बीन में वेल्यू सेट करी एंड हवे शूँ करवा बीन नी वेल्यूज जे छे आपणे सेव करवानी ने खाली वी नीड टू सेव दी वेल्यूज मुझे भाई आने क्या प्रॉब्लम आवे छे जस्ट मिनट हेलो व्हाट इज दी प्रॉब्लम वन मोर ब्रैकेट जस्ट मिनट नथी ये ना पड़े है यस वन मोर ब्रैकेट फाइन। हवे बीन इज रेडी टू बी इन्सर्टेड आ ईएमपी नी अंदर हवे आपणे बीन नो ऑब्जेक्ट इन्सर्ट मेथड में पास करवानो। तो आ क्लास नु नाम शू छे ईएमपी डीएओ तो जस्ट अहीं थी ईएमपी डीएओ बराबर जेने ऑब्जेक्ट बनावानो लेट्स से डीएओ इज इक्वल टू न्यू ईएमपी डीएओ जेवुं आ करशी एज सून एज दिस मेथड विल बी एक्जीक्यूटेड એટલે અહીંથી એનું આ કન્સ્ટ્રક્ટર કોલ થઈ જશે ને એટલે ક્લાસ જે છે એ લોડ થઈ જશે તમારો યુઝર નેમ પાસવર્ડ રેડી થઈ જશે। તો નેક્સ્ટ ટાસ્ક શું છે સીધી આ મેથડને કોલ કરવાનું તો ડીએઓ ડોટ માં જો આવી જ જશે ઈએમપી ઇન્સર્ટ ઈએમપી ઇન્સર્ટમાં જો એમાં કયો ઓબ્જેક્ટ તમારે પાસ કરવો પડે તો અહીંથી તમારો જે બીન હોય એ અહીંથી બીનને પાસ કરી દો। અને અહીંયા જો એવું લખેલું આપણે રિટર્ન કરી છે ને એક વેલ્યુ અહીંથી અહીં જો રિટર્ન કર્યું છે મીન્સ સક્સેસફુલી ઓપરેશન થઈ જશે તું થઈ જતું હશે તો એક એક રો રિટર્ન એક નંબર રિટર્ન કરે છે ઇન્ટીજર એના અહીંયા આપણે ચેક કરી લઈ ઇફ ઓકે આપણે એને વેરિયેબલમાં લઈ શકીએ ઇન્ટ આઈ બરાબર છે ઇઝ ઇક્વલ ટુ વોટ ડી એ ડોટ ઈએમ ઇન્સર્ટ ઇફ આઈ ગ્રેટર ધેન ઝીરો જવા દે આપણે અત્યારે આઉટ ડોટ પ્રિન્ટલન જ કરો ને ખાલી આઉટ ડોટ પ્રિન્ટલન આ એમાં શું આવે છે ખાલી જોઈ લે બસ પછી આપણે ડિસિઝન લેશી કે શું કરવું શું ન કરવું। સો નાવ હવે શું કર્યું આપણે આપણો ડેટા જે છે એને આપણે અલગ કરી નાખ્યો અને ઇવન આપણી જે કનેક્ટિવિટીનો કોડ જે છે ને એ બી આપણે અલગ કરી નાખ્યો। નાવ લેટ્સ રન ધ સેમ એપ્લિકેશન અગેન જો આ રન કરું છું હવે જોજો રન એઝ નેક્સ્ટ કર દઉં છું ને ફિનિશ ઇટ ઇઝ રનિંગ નંબર રાઈટ 901 901 901 એડ એમ્પ્લોય જો આ 1 આવ્યો ને મીન્સ રેકોર્ડ સક્સેસફુલી એડેડ ખ્યાલ આવે છે બાળકો અહીંથી રેકોર્ડ જે છે જો એટલે 1 મીન્સ વી કેન ડિસાઈડ ઓન ધ બેઝિસ ઓફ 1 આપણે જોવું હોય તો જો રેકોર્ડ અહીંયા જોઈ બી લે એકવાર એટલે તમને ખ્યાલ બી આવે વર્ક એસક્યુએલ વર્ક બેન્ચમાં જઈ અહીંથી આપણે જો આ 901 આવી ગયું ને મીન્સ 1 આવે ઇટ ડઝ મીન દેટ કે રેકોર્ડ છે સક્સેસફુલી એડ થઈ ગયો ને તો અહીં તમે આવું લખી શકો થેન્ક યુ એડ કે ઇફ જો કે આપણે લખી જ નાખ્યું છે પણ છતાં એને કન્ડિશનની અંદર મૂકી દઈ ગ્રેટર ધેન ઝીરો તો આ મેસેજ આવે ને અધરવાઇઝ બરાબર છે કાંઈક તમારે બીજું ડિસ્પ્લે કરાવવું હોય તો કરાવી શકો છો ભાઈ દેર ઇઝ અ ફેલ્યુર ઓર સમથિંગ એસ અહીંથી કાંઈક આ રીતે આપી દો મેસેજ એમ્પ્લોય ડિટેલ નોટ એડેડ બસ નકારાત્મક જવાબ આપી દે આપણે એન્ડ
this task is done. જો અહીંથી આપણે એક વખત હજી ચેક કરી લઈ, અહીંથી બેક કરીએ, અહીંથી 902 એન્ડ ધીસ ઇઝ 902. એડ એમ્પ્લોય છે, એમ્પ્લોય એડેડ. એડ મોર તો ફરી પાછું અહીં આવી જાય. બેક કરીને જો આ બાકી હતું ને આપણું ડિસ્પ્લે ઓલ રેકોર્ડ, રાઈટ? ડિસ્પ્લે ડોટ જેએસપી નામની ફાઇલ જ નથી. સો લેટ્સ ડિફાઇન ધ ડિસ્પ્લે ડોટ જેએસપી ફાઇલ. સો લેટ્સ ડિસ્પ્લે ઓલ ધ એમ્પ્લોય ડેટા ઇન અ ટેબ્યુલર ફોર્મેટ યુઝિંગ ડિસ્પ્લે ડોટ જેએસપી ફાઇલ. સો એક જેએસપી ફાઇલ જે છે આપણે બનાવવી પડશે. સો લેટ્સ ગો ટુ ધી એક્લિપ્સ. એક ફાઇલ જે છે અહીંયા આપણે બનાવી નાખી. સો ઇટ્સ અ કાઇન્ડ ઓફ મિની પ્રોજેક્ટ. જો ઘણી બધી ફાઇલ્સ આપણે અહીંયા બનાવીએ છીએ. ડિસ્પ્લે ડોટ જેએસપી, રાઇટ? હિયર ઇઝ ધી પ્લેસ. અહીંયા આપણે હેડિંગ આપી દઈ, અહીંયા આપણે હમણાં કોડ લખશી, પેલા હેડિંગ સેટ કરી દઈ, એમ્પ્લોય ડિટેલ્સ, રાઇટ? પછી અહીંયા આપણે એક જ ખાલી ઓબ્જેક્ટ બનાવવાનો હોય, કેનો? આપણા પાસે જે ઈએમપીડીઓ છે ને, એ ક્લાસને આપણે યુઝ કરશું. જોજો, ઇટ્સ વેરી ઇઝી. જો નાવ ઇટ ઇઝ ધી બેનિફિટ. એક વખત આપણે ક્લાસ બનાવ્યો છે ને, ઓલરેડી આપણે એડમાં યુઝ કર્યું. નાવ સેમ ક્લાસ જે છે એને આપણે જો ડિસ્પ્લેમાં બી યુઝ કરશું, અને આપણું ટાસ્ક છે, ઇટ વિલ બીકમ વેરી ઇઝી. લેટ્સ સે ડી એ ઓ ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ઈએમપીડીએઓ. તો અહીંયા એકચ્યુઅલી ડિસ્પ્લે કરવા માટે તો કેની જરૂર પડે? એક રિઝલ્ટ સેટની જ જરૂર પડે ને. તો જો વેરી ઇઝીલી યુ કેન હેવ રિઝલ્ટ સેટ. પછી સી રિઝલ્ટ સેટ બી અહીંયા ન લેવું હોય તો એવું બી શીખડાવીશ, બટ ડાયરેક્ટલી જો કરાવવા જઈશ ને તો પ્રોબ્લેમ થશે. એટલે રિઝલ્ટ સેટ આપણે લોકલી લઈએ છીએ, બાકી બધું વાંચી લેશે. ઇઝ ઇક્વલ ટુ વોટ? ડીએઓ, આપણા પાસે કનેક્શન તો છે જ, રાઈટ? ડોટ થેન્ક યુ ક્રિએટ સ્ટેટમેન્ટ, સોરી ક્રિએટ સ્ટેટમેન્ટ ઓર હે ડોટ એક્ઝિક્યુટ ક્વેરી. બસ બોલો ક્યાં ફિલ્ડ તમારે લેવા છે. સિલેક્ટ સ્ટાર ફ્રોમ ઈએમપી. થેન્ક યુ, તમારું કામ. હવે પહેલાં ચેક કરી લઈએ ડેટા આવે છે કે નહીં. વાઇલ આરએસ ડોટ નેક્સ્ટ, જો આવતા હોય. ઇફ દે આર દેન વોટ ટુ ડૂ? ખાલી પ્રિન્ટ જ કરવાના છે ને. તો આઉટ ડોટ પ્રિન્ટ એલન, લેટ્સ સે આરએસ ડોટ ગેટ સ્ટ્રીંગ, કોલમ નંબર 1 જે સ્ટ્રીંગનું. એટલે આટલી વસ્તુ ચેક કરી લઈએ. ઇફ ઇટ ઇઝ વર્કિંગ પ્રોપરલી તો બધા જ જે કોલમ છે એને આપણે અહીંયા ફેચ કરી લેશે. સો લેટ્સ ગો ટુ બ્રાઉઝર અને આને ક્લિક કરું છું અહીંયા. જો યસ ધેર ઇઝ એન એરર. વોટ ઇઝ ધી એરર? અને આપણે ચેક કરી લઈએ ભાઈ શું કહે છે. સર ઇન્ટીજર છે ફર્સ્ટ. જસ્ટ અ મિનિટ. પેલું ઇન્ટીજર છે ને, એન્કાઉન્ટર્ડ એન એરર. અહીંયા બે નંબર લેવાનો છે. લેટ્સ રીડિફાઇન. અહીંયા હજી એને પ્રોબ્લેમ થયો, બરાબર છે? અહીંયા આપણે 903 PHREE એન્ડ 903 એડ કર્યું એન્ડ ડિસ્પ્લે ઓલ. હજી કાંઈક બીજો પ્રોબ્લેમ છે. લેટ મી ચેક જસ્ટ અ મિનિટ. નલ પોઈન્ટર, ઓકે. ક્રિએટ સ્ટેટમેન્ટ ડોટ એક્સ્ટાર ફ્રોમ ડીએઓ. ઓકે, લેટ્સ ડૂ વન થિંગ. આપણે છે ને એક ટેમ્પરરી અહીંયા સ્ટેટમેન્ટ ઓબ્જેક્ટ લઈ લેવા દઉં. ચાલો સ્ટેટમેન્ટ, સ્ટેટમેન્ટ એસક્યુએલ, એસટી ઇઝ ઇક્વલ ટુ ડીએઓ ડોટ, એમાં પછી કનેક્શનનું નામ આવે, ડોટ ક્રિએટ સ્ટેટમેન્ટ. એટલે સ્ટેટમેન્ટ બની ગયું. અને પછી એ સ્ટેટમેન્ટ ઉપરથી આપણે ક્વેરીને એક્ઝિક્યુટ કરીએ. બસ એક લાઇનમાં, બે લાઇનનો કોડ કરીએ. લેટ્સ ચેક પહેલા આવે આમાં ચાલે છે કે નથી ચાલતું. ચાલો જીએ જ પ્રોબ્લેમ છે શું છે.
राइट प्रॉब्लम शू हो तो द कनेक्शन जे छे ने ए अहींया अपने ओपन नतुं थतुं ए सो हवे आ डेटा जे अहींया जो डिस्प्ले थई छे राइट बट ए टेब्युलर फॉर्मेट में नथी आवतो सो लेट्स डिफाइन इट इन अ टेब्युलर फॉर्मेट जो आवुं भी तमे करी शको अहींथी आम बंद करी अने टेबल राइट टेबल टेग जे छे ओके जवा दियो ने फरी पाछू ए बधाने कन्फ्यूजन थशे एम आउट डॉट प्रिंट मां लखवा दियो ने प्रिंट एलन टेबल पूरुं थई छे हवे सेशन जस्ट अबाउट टू फिनिश टेबल बॉर्डर इक्वल टू वन देन थ्री हेडिंग्स वी नीड त्रण टी एच जे छे अहींया आपणे अटैच करवा पड़शे अहींया टी एच टेबल हेड आवशे पहलू टेबल हेड छे नंबर छे पछी सेकंड हेड आवशे विच इज नेम देन द सैलरी राइट अने पछी वन बाय वन एने आपणे आनी अंदर एड करता जाइए एटले आउट डॉट प्रिंटलन અહીંયા આપણે એક ટીઆર પેલા લેવું પડશે વન્સ ટીઆર ઇઝ ડન એટલે ટીડી આવશે ને બધા એટલે આઉટ ડોટ પ્રિન્ટ એલ એન્ડ ધીસ ઇઝ આર ફર્સ્ટ ટીડી કે જેની અંદર આપણે એનું નંબર લેશે રાઈટ એટલે આ ગેટ સ્ટ્રીંગ જે છે એ પછી આવશે એની પહેલાં એક નંબરને બી એડ કરી દઈએ અને બી લેશે આપણે પણ એક તો પૂરું થઈ જાય હવે આખે આખું સ્ટેટમેન્ટ કોપી કરી લઈએ આપણે This is second and this is third column. અહીંયા જે આવશે સેટ ઇન્ટીજર આવશે રાઈટ પછી અહીંયા જે આવશે ફ્લોટ આવશે ડેટા ટાઈપ આપણો જે છે એ સો ત્રણે ત્રણ કોલમ થઈ ગયા અહીંથી ટીઆર જે છે આપણું પૂરું કરી દેવાનું અને ટેબલ જે છે એ લૂપની બહાર પૂરું કરી દઈએ ટેબલ ટેગ છે એ તમારો અહીંયા પૂરો થઈ જાય અને આને એલાઇનમેન્ટ છે આપણે સેન્ટર કરી નાખીએ એન્ડ લેટ્સ ચેક જનરલી આપણે અરે વર ઇઝ ધી પ્રોબ્લેમ કાં આવું થઈ જાય ઇનવેલિડ ઓકે ગેટ ઇન્ટીજર અહીંયા વન ધીસ ઇઝ ધી કમાલ ઓફ કોપી એન્ડ પેસ્ટ હિયર ઇઝ ધ ડેટા રાઈટ અહીંયા બી એક લિંક આપી દઈએ તો ચાલે ને એડ ન્યૂ કરીને એટલે જો અહીંયા એડવાળું જે છે ને અહીંયા એડ મોર જે અહીંયા છે એ ડિસ્પ્લેમાં નીચે મૂકી આવવાનું ટેબલ પૂરું થાય અહીંયા એડ મોર એને બી સેન્ટર આપવું હોય આઈ ડોન્ટ નો આમાં પેરેગ્રાફમાં સેન્ટર આવે છે કે નહીં લેટ્સ ટ્રાય નથી આવતો કાંઈ નહીં જવા દે ભલે જ્યાં છે અહીંયા બરાબર છે જેવું એડ મોર કરો એટલે અહીંયા આવી જાય 904 904 એન્ડ 904 એડ એમ્પ્લોય ડિસ્પ્લે ઓલ રેકોર્ડ્સ ધીસ ઇઝ 904 સો ધીસ ઇઝ યોર અગેઇન જીએસપી વિથ જેડીબીસી યુઝિંગ યુઝર બીન એઝ વેલ એઝ User DAO, Data Access Object.